लपू लावा जाएगा। हाँ सर, तारी जरूर है। हाय भाई। Good afternoon, everyone. I know the wait has been very long. I'll not take much time, and I'll just start with a basic introduction. Gujarat Law Society was established in 1927 by renowned luminaries like Ganesh Mavlankar, Sardar Vallabhbhai Patel. We took a progressive step and established GLS University in 2015 under the proud aegis and leadership of Sri Sudhir Nanavati sir. The Faculty of Business Administration, GLS BBA of GLS University, is hosting a national level cultural fest by the name Imagination 2018 on the 23rd, 24th and 25th of September 2018 for the undergraduate and postgraduate students of all the streams. The theme of the event is Safarnama, as we all know, Wanderlust. Each year, GLS University has hosted youth festival across the colleges associated with GLS University. But this year, we're taking a step further by inviting colleges from all over the country to participate in it. Just like every annual youth festival, the entire ideation to execution has been done by the undergraduate students of Faculty of Business Administration. This fest will witness around 700 plus students from around 40 plus colleges across the country. They'll showcase their talent in around 31 events categorized under performing arts, fine arts, and literary events. While there'll be the regular favorites like dance, fashion show, personality contest, poetry recitation, this year's cultural fest is also special due to the inclusion of some unique competitions like a cappella, Terribly Tiny Tales, Doodling, Storyboard, Photography and Simulated RJ Hunt. Besides this, the jury will also include illustrious names in various fields like Sanket Khandekar, Bhumik Shah, Akul Rawal, Jainam Modi, Nayan Pancholi, Neeraj Pathak, Prahar Vora, Bhargav Purohit, Bhakti Kumawat, Rajika Kacharya, Bharat Barya, RJ Vashish, Shruti Shah, to name a few. Now, let me cut the chase. Let me take the privilege to introduce the members on the dais. We have with us Dr. Balchandra Joshi, Provost of GLS University. Dr. Shefali Dani, Director, Faculty of Business Administration, GLS BBA. She is also the Controller of Controller Examination of GLS University. We also have the pleasure of having with us Sri V.V. Patel, sir. He's the Dean, Student Welfare. Of course, we have with us Sri Rajiv Khandelwal, renowned actor. Sri Ojas Rawal, sir, a very famous film actor. Ms. Bhakti Kumawat, again, we all know her. And RJ Kunal. Now, the field is open to you. I think we can start with the question answer round. So, ma'am can do the introduction to the youth fest if you would want. Madam, this is the theme of Safarnama. So, what is the main? ट्रैवलिंग ऐसा नहीं है कि यू आर मूविंग फ्रॉम वन प्लेस टू अनदर प्लेस. इट इज योर इनर जर्नी ऑल्सो, इट इज योर आउटर जर्नी ऑल्सो. सो सफरनामा जो है कोई भी कम्युनिकेशन का सफरनामा. सो फ्रॉम वन स्टेज टू अनदर स्टेज ऑफ डेवलपमेंट, दैट इज सफरनामा इज. तो सफरनामा उसके लिए, तो आज के जो बच्चे हैं वो अपनी इनर भी जा सकते हैं, आउटर ब्यूटी आल्सो दे कैन सी. तो दिस इज द बेसिक थीम सफरनामा. थोड़ो हूं ऐड करू है मां अने मातृभाषा में कहिश सरस सरस के जीवन पोते एक यात्रा छे अने जीएलएस ए प्रत्येक विद्यार्थी नी यात्रा नो एक भाग छे, एक एनो पड़ाव छे जेमा ही पोतानी जातने तैयार करे छे. एने तमे कैरियर पण कही शको अने व्यक्तित्व घड़तर पण कही शको. जीएलएस एक प्रयोगात्मक शिक्षण नी भूमि छे अने छेला 91 वर्ष थया ए पोतपोतानी रीते काम करे छे, जेमाना मोटा भागना आप सब जाणो छो. हवे बदलाता जता समयमां
અને ઉભા થતા એક ગ્લેમર વર્લ્ડમાં માત્ર એકેડેમિક જે બહુ જરૂરી છે સંસ્કારને માટે અને કારકિર્દીને માટે, એમ છતાં પણ પર્સનાલિટીના જે અલગ અલગ ડાયમેન્શન છે, પ્રત્યેક વ્યક્તિ માત્ર એકાઉન્ટ્સની એબિલિટી લઈને આવે છે કે વર્બલ એબિલિટી લઈને આવે છે કે એન્જિનિયરિંગ એબિલિટી લઈને આવે છે એવું નથી. ઘણી બધી એબિલિટી, જેમ કે તમે સૌ વર્બલ શક્તિના અને કાલ્પનિક શક્તિના ધની છો, એવી રીતે એક્ટિંગ પણ, થિયેટર પણ, અને એવી બીજી ઘણી બધી લલિત કલાઓ છે કે અન્ય જે કલાઓ છે, એ કલાઓ ઇનેટ બાળકમાં પડી હોય છે, એને પૂરું એક્સપોઝર મળે. અને એક્સપોઝર જેને જેના જીવનમાં આવી આવા આવી કલાઓ એક્સપોઝ થઈ છે, જેમ કે રાજીવ અને અન્ય વ્યક્તિઓ, તો એની એની હાજરીમાં એને એક બળ મળે, એક્સપોઝર મળે, મોટિવેશન મળે કે જીવનમાં હું 62% કે 75% લાવું તો જ સક્સેસ, એવું નહીં, પણ આ બાબતની અંદર પણ બાળક આગળ જઈ શકે એવો તાદ્રશ્ય, જેને આપણે કહીએ કે ઠોસ અનુભવ, એ આવા પ્રકારના ગેધરિંગમાંથી બાળકો પ્રાપ્ત કરતા હોય છે અને મોટિવેશન પ્રાપ્ત કરતા હોય છે. તો GLS જેમ શિક્ષણમાં અનેક પ્રકારના પ્રયોગો કરતી એવી યુનિવર્સિટી છે, એવી રીતે આ બાબતની અંદર પણ અમે એક નવા નવા પ્રયોગો શરૂ કર્યા છે. થેન્ક યુ. જિસ વોર્મથ કે સાથ મેં, જિસ ગરમજોશી કે સાથ મેં મુજે યુ નો જબ મેં, વેન દે રીચ્ડ આઉટ ટુ મી, આઈ ફેલ્ટ આઈ શુડ કમ યાર. એક તો મેરા શહેર હૈ, મતલબ કાફી હદ તક મેરા શહેર મેં માનતા હું, ક્યુંકી મેં અહમદાબાદ સે પઢા હું, તો મુજે લગા કે દ લીસ્ટ દેટ આઈ કેન ડૂ ઇઝ જસ્ટ શો માય સપોર્ટ. આપ સામને બેઠ કર ઉનકે તાલિયાં બજા સકતે હૈ તો આઈ થિંક ઉસસે બહોત એનકરેજમેન્ટ મિલતા હૈ, ક્યુંકી આઈ થિંક જિતના ભી મેં સમજા જો સર કહે રહે થે અભી કી ઓફકોર્સ એકેડેમિક્સ ઇઝ નોટ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન લાઈફ, સિર્ફ એકેડેમિક્સ ઓફકોર્સ કુછ લોગ બહોત આગે જાતે હૈ, બટ બહોત જરૂરી હૈ કી મુજ જૈસે લોગો સે ભી લોગ મિલે, જહાં આપકે 68% થે ફાઇનલ યર મેં, બટ એટલીસ્ટ મેનેજ ટુ ડુ વટ આઈ વોન્ટેડ ટુ ડુ ઇન લાઈફ, અભી મેં કર રહા હું. તો વો આઈ થિંક જબ આપ બેઠતે હૈ સામને યંગસ્ટર્સ કે બીચ મેં, જબ મિલતે હૈ કોલેજ સ્ટુડન્ટ્સ સે, તો ઉન્હે લગતા હૈ કી હા યાર, હમ ભી અપને ડ્રીમ્સ પૂરે કર સકતે હૈ, હમ ભી અપને સપને પૂરે કર સકતે હૈ, તો દેટ્સ અ હોલ આઈડિયા. સિખા તો મેં ક્યા સકતા હું, મેં ખુદ હી સીખ રહા હું જિંદગી મેં. લગતા નહીં હૈ કી દોબારા આ રહા હૈ, લેકિન અભી કુછ દિનો પહેલે કહીં સે થોડી આવાજ ઉઠી થી, કોઈ કોશિશ કર રહે હૈ કે વાપસ લાએ, ક્યુંકી ઓફકોર્સ જૈસા આપને કહા કે લોગો અભી ભી એક યાદ કરતે હૈ ઓર દે વોન્ટેડ, લેકિન હમ સબ યે ભી જાનતે હૈ કે કિસ તરહ કા હમારા સોશિયલ એન્વાયરમેન્ટ હૈ ઓર કિસ તરહ સે લોગ ચાહતે હૈ કે ઉસ શો નહીં ભી આએ, દેખતે ખુદ ભી હોંગે લેકિન નહીં ચાહતે હૈ કે વો શો આએ, તો મેં ઉસકે બારે મેં કુછ ટિપ્પણી નહીં કર સકતા હું. રહી બાત ટેબલ નંબર 21 જૈસી ફિલ્મો કી, તો મેરે કો લગ રહા હૈ વો દોર બદલ ગયા, બહોત ઇન્ટરેસ્ટિંગ ફિલ્મ્સ આ રહી હૈ અભી. ઇનફેક્ટ અગર હમ દેખે તો વો જમાને ગયે જબ સિર્ફ કિસી કે નામ પે ફિલ્મ ચલતી થી, યા કિસી યુ નો ગ્રુપ કે નામ પે ચલતી થી, આઈ થિંક અબ કોન્ટેન્ટ ડ્રિવન ફિલ્મ બન રહી હૈ, અનેક અનેક પ્રકાર કી ફિલ્મે બન રહી હૈ, ઓર આઈ થિંક ઇટ્સ અ વેરી ગુડ ટાઈમ ફોર ધ ફિલ્મ ઇન્ડસ્ટ્રી. આપકી કોઈ ફોર્થ ફિલ્મ યા એસે કોઈ બદલ? જી મેરી એક ફિલ્મ આયેગી, ઉસકા નામ હૈ, નામ નહીં બતાઉંગા એક્ચુઅલી, રિલીઝ ડેટ આને દે, લેકિન વો ભી ડિફરન્ટ કિસમ કી ફિલ્મ હૈ, એસે સાયકોલોજિકલ થ્રિલર, બટ ડિફરન્ટ કિસમ કી થ્રિલર હૈ, જો મેને અભી તક નહીં કી હૈ, ઓર એસા કેરેક્ટર પ્લે કર રહા હું જો મેને અભી તક પ્લે નહીં કિયા. અચ્છા સાહેબ, આપણે કીધું કે 14 કોલેજો, દેશની 14 કોલેજોના વિદ્યાર્થીઓ ભાગ લે રહ્યા છે. 40 ઉપર 40 ની 40 પ્લસ. તો એ લોકો માટે તમે કઈ, એમના માટે કોઈ વિશેષ વ્યવસ્થા કે એમના માટે અનુકૂળતા માટે કશું કંઈક આયોજન કર્યું છે કે એવું કંઈક? છોકરાઓને દરેક કમ્ફર્ટ લેવલ મળી રહે એ રીતની પૂરેપૂરી વ્યવસ્થા કરેલી છે. હર આદમી હર લડકા ચાહતા રહે ઉસ ટાઈમ પે કી વો સ્ટેજ પે જાય ઓર ગાના ગાય, લડકીઓ કો બહોત પસંદ હોતા થા, તો મેં ભી ચાહતા થા કી મેં સ્ટેજ પે જાઉં ઓર ગાને ગાઉં ઓર લડકીયાં સામને બેઠ કે
तालियां बजाया। अनफॉर्चुनेटली मैं बहुत अच्छा सिंगर नहीं था, तो मुझे याद है कि मैं सिलेक्शन में फिर भी गया था और गुजरात के एक म्यूजिशियंस हैं जो ब्लाइंड म्यूजिशियंस हैं, ब्लाइंड है अब पता नहीं है कि नहीं, उस टाइम पे दोनों म्यूजिशियन थे, ब्लाइंड थे और बहुत पॉपुलर थे उस टाइम पे, तो वो सिलेक्शन के लिए आए थे और मुझे उन्होंने पहली लाइन मैंने गाई थी और उन्होंने मुझे कमरे से बाहर निकाल दिया था कि आप चाहें। उसके बाद कल्फेस जब शुरू हुआ तो सबसे इम्पोर्टेंट पार्ट होता है आपकी उस साल का कि कल्फेस होगा तो मज़े करेंगे, और मेरी इतनी फ्रेश बेइज्जती हुई थी कि मैं कल्फेस में जा ही नहीं पा रहा था। मैंने कहा मैं जाऊँगा, सब देखेंगे, वो जिनको मैं बोल रहा था कि मैं सिलेक्ट हो जाऊँगा। और उसके बाद मैं किसी दिन ऐसी कल्फेस में गया, अपनी मेरी मिक्स डबल्स टेनिस का मैच था मेरा, अपनी पार्टनर को ढूंढ रहा था और स्टेज पे मेरे ही दोस्तों ने मुझे बुला लिया कि आई प्लीज लेस वेलकम, वो खाली टाइम होता ना दो इवेंट्स के बीच में, लेस वेलकम द ग्रेटेस्ट सिंगर ऑफ आर कॉलेज राजीव खंडेलवाल ऑन स्टेज। और ऐसे स्टेज पे और ऐसे ही माइक पकड़ा दिया, मुझे धक्के मार मार के भेज दिया मुझे। वो कॉलेज में बड़े मजे आते हैं, हॉस्टल में आपके दोस्तों को किया इसके और बजाते हैं इसकी, तो मैं स्टेज पे गया और मुझे समझ में नहीं आया, और जैसे ही मैंने देखा सामने वही लड़की थी जो आपको बहुत अच्छी लगती थी, वो मेरी तो आवाज़ ही नहीं निकली मेरी, तो मतलब लिप्स सूख गए थे मेरे। बट मैंने उस टाइम पे एक मैं होस्ट करने वाला था एक शो जो मैंने ड्रॉप कर दिया था बिकॉज ऑफ माई दिस फेलियर, तो उसकी दो लाइन थी मुझे याद है। मैं माइक लिया, मैंने कहा यही मेरा मौका है, या तो मैं अपने आप को रिडीम कर लूँ, बचा लूँ, या मैं हमेशा के लिए हिस्ट्री बुक्स में चले जाऊँ कि ये तो ऊपर गए थे और महाशय ऐसे होके आए थे। मैंने दो लाइन गाई थी स्टेज की, भाई ये मैं बहुत बार बहुत जगह बता चुका हूँ, मैं लाइन गाई थी और मैंने खुद ये आप जब मैं गाऊंगा तो आपको हाँ मतलब लिरिक्स चेंज कर दिए थे मैंने, ये गाना पॉपुलर गाना है, मैंने लिरिक्स चेंज कर दिए थे, पर वो उस समय याद आया मुझे और मैंने जैसे कहते ना मेरा ये ब्रह्मास्त्र था, मैंने उस समय मार दिया था। तो मैंने माइक लिया और मैंने कहा कि तुमने गवाना ये तो मैं गा ही देता हूँ। मैंने गाया था हो जाने जाना जरा रुक जाना के आपने मुझे जाना नहीं, सब कुछ कहना मगर ये ना कहना कि राजीव यहाँ गाना नहीं, क्योंकि मैं तो यहाँ गाऊंगा सबको सुनाऊंगा, बैठे हैं जो भी यहाँ सिंगर मुझसा नहीं। और वो मुझे मालूम है कभी कभी इतना टाइमिंग आपका करेक्ट होता है कि उसने मुझे स्टार बना दिया था अपने कॉलेज में, क्योंकि उसके पास सबने बोला कि आगे क्यों नहीं गाया राजी, वंस मोर। मैं कहा अब इतने में खुश हो। तो ऐसी बहुत सारी यादें थी। आई थिंक अनलाइक राजीव मेरे लिए किसी ने गाना तो नहीं गाया था, बट या आई थिंक कल्चरल फेस्ट आर ऑलवेज वंडरफुल। यू नो एक तो आपको क्लासेस में नहीं जाना होता है, बंक होता है, यू ऑलवेज वॉन्ट टू बी द कल्चरल हेड, सो दैट कहीं पे भी कभी भी वो बहाना बना दो लाइक अरे मुझे वो काम है यहाँ से स्पॉन्सरशिप लेना है। एंड ऑल्सो अपार्ट फ्रॉम दैट आई रिमेंबर लाइक क्रुणाल, इवन आई यूज टू पार्टिसिपेट इन फैशन शो बिकॉज आई कम फ्रॉम बैंगलोर एंड आई वॉज मच इन टू फैशन एंड मॉडलिंग देन। तो मुझे याद था मेरी एंट्री थी और जैसे मैं एंटर हुई तो वहाँ पे मेरी हील है ना स्टक हो गई ऑन दिस स्टेज। आई एम ट्राइंग हार्ड ओके बिकॉज मेरे बाद दो तीन लोग भी आ रहे हैं एंड देन यू नो आई डोंट नो व्हाट टू डू। ऑब्वियसली बजट कंस्ट्रेंट होता है लेकिन उस टाइम स्टेज पे बजट कंस्ट्रेंट दिख गया एंड ऑल आई कुड डू वाज जस्ट रिमूव माय हील्स एंड स्टार्ट फिनिश माय वॉक एंड कम बैक, बट यू नो आई थिंक दैट वाज अ मेमोरी व्हिच वाज वेरी मेमोरेबल। सो आई फेल्ट दैट समटाइम्स इट्स नॉट ऑलवेज स्मूथ but yet the journey is so beautiful, so I think you should remember that, enjoy that, and I think college life is meri mummy kehti thi, now I realize when I'm not in college you know that it is one of the finest time of your life, and I think you should make friends, you should make memories, and yes you should also have goof ups like I always keep saying that you know I don't like goof ups but I'm the only one who's always in goof ups, so yes I think you should enjoy every bit of it. Okay, so if you talk about me, since nursery till third year of college, yeah, I was in GMS. So there are n number of memories. But yes, GLS માં એડમિશન લેવાનું કારણ એ હતું કે સાંભળ્યું હતું બહુ સ્કૂલમાં કે અહીંયા ફેશન શો અને ડાન્સ ને બધું બહુ જોરદાર થાય છે, બસ એક જ ફેસિનેશન કે જવું છે તો GLS માં એડમિશન લેવું જ પડશે, કોલેજમાં પર્સન્ટેજ લાવવા જ પડશે. પછી બેઝમેન્ટની અંદર ત્યાં ઓડિશન થાય, જે અમદાવાદમાં બધાને જ ખબર છે કે RSM પટેલના GLSના બધી જગ્યાએ ઓડિશન્સ બહુ સરસ થાય છે. સો ફર્સ્ટ યર કોલેજ વખતે ઓડિશન્સની તૈયારીઓ કરી 12th વેકેશનમાં વાળ લાંબા કર્યા કેમ કે ત્યારે ધૂમ રિલીઝ થયું હતું.
દિવેલ વાળા વાળ લગાઈ લગાઈને લાંબા કર્યા પણ ત્યારે કમર 36 હતી. એવા વેશમાં હજુ સુધી યાદ છે કે 550 છોકરા ઓડિશન આપવા આવ્યા હતા ફેશન શોમાં, અને એમાંથી 499 મારી પર હસ્યા હતા કારણ કે એક હું હતો. સો દેટ ફર્સ્ટ યર ઇન્સિડન્ટ ચેન્જ્ડ માય લાઈફ, અને આ હકીકતમાં થયું. એના પછી વી વર્ક રિયલ હાર્ડ, અને સેકન્ડ યરમાં તો કદાચ કોલેજમાં એવું છે કે છોકરો જતો રહ્યો ક્યાંક, એ હતો જ નહીં કોઈ. સો આફ્ટર સેકન્ડ યર અગેન વી પાર્ટિસિપેટેડ ઇન ધી ફેશન શો, વી ગોટ 13 ટ્રોફીઝ ઇન માય હેર એટ ધેટ પોઈન્ટ ઓફ ટાઈમ, એન્ડ ઇટ વોઝ ઓન એન્ડ ઓલ એ નંબર ઓફ મેમરીઝ. So fortunate to be a part of GLS. Yeah, it changes a lot in you. I was studious and I was awarded as student of the year. એવા સાચી છે કે ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે ક્લાસમાં ન બેસવું હોય એટલે જુદી જુદી પ્રવૃત્તિઓમાં ભાગ લે, પણ એમાંથી જ એને એના એના જીવનનું રહસ્ય મળી જાય છે, એની તાકાત મળી જાય છે. હું બેસતો હતો ક્લાસમાં, 100-100% અટેન્ડન્સ હતી આપણી, જેનું કોઈ ચંદ્રક મને આજ સુધી મળ્યું નથી. પણ કશો વાંધો નહીં, કોલેજ ફેસ્ટિવલની મારી અમુક યાદોમાં મને હજી યાદ છે કે જે સ્ટેન્ડઅપ કોમેડી અથવા એન્કરિંગ છે એના બી ત્યાં રોપાયા હતા. માધુરી દીક્ષિત અમારા ચીફ ગેસ્ટ હતા એ દિવસે, અને શી વોઝ એન એક્સ સ્ટુડન્ટ ઓફ રૂપારેલ, એટલે અમારા માટે તો એક્સ સ્ટુડન્ટ, એને પણ એલમનાઈ ફિલિંગ આવે કે એની જ કોલેજમાં આવતી હતી. અને સાયન્સનો સ્ટુડન્ટ, અમારે કોઈ જ કલા પ્રવૃત્તિ કે એવું કશું જ નહીં, બાપે માર્યા વેર. અને ત્યારે મેં એમને કીધેલું, મેં કીધું કે કોલેજમાં એક કલ્ચરલ ફેસ્ટ હોવું જોઈએ. કે તમે કયા વિભાગમાંથી છો, તમે હિન્દીમાં છો? આમ મેં કીધું ના, હું સાયન્સમાં છું. મને કે તમે આવું કોઈ ફેસ્ટિવલ છે નહીં આપણે. મેં કીધું આપણી કોલેજની છાપ જ એવી છે કે તમે એટલી પડાકું કોલેજ કે કોઈ કુછ એસા કિયા જાય કે જિસસે જો બચ્ચે હૈ ઉનકી પ્રતિભા કો થોડા સા બહુમુખી બનાયા જાય ઓર વો આગે જાકર કોમ્પ્રિહેન્સિવ એજ્યુકેશન લે પાએ. તો ત્યારે એક કોલેજ ફેસ્ટિવલનું નિર્માણ થયું અને એ ચળવળમાં હું સામેલ હતો. અને એ સામેલ હતો ત્યારે પછી મેં કીધું કે આવી રીતે અમે સરસ બધી બની શકે એટલી 4 કે 5 અલગ અલગ કેટેગરીઝ હતી. એમાં એક ફેશન શો હતો, સિંગિંગ હતું, ડાન્સિંગ હતું વગેરે વગેરે. એટલે આમના જે બ્રોશ્યોરને જોઈએ ત્યારે તો હું, મને 2 મિનિટ તો અંધારા આવી ગયા હતા. મેં કીધું કે આટલું સમૃદ્ધ જે ફેસ્ટિવલ થવા જઈ રહ્યું છે અને કેટલી બધી, મને એમ હતું કે 16 જ લલિત કલાઓ છે. પણ એ ફેસ્ટિવલ મેં પહેલાં કર્યું અને સૌથી પહેલી વાર ત્યારે મને કીધું કે ભાઈ તમે 5 મિનિટનો તમને સ્લોટ આપવામાં આવશે, એમાં તમારે સ્ટેન્ડઅપ કોમેડી કરવાની છે. એ 5 મિનિટનો સ્લોટ મેં કીધું કે કંઈ વાંધો નહીં. મેં કીધું મેં આખું આ શરૂ કર્યું, મને તો લગભગ 20-એક મિનિટ આપવી જોઈએ. મને કીધું નહીં, તમારે 5 મિનિટ કરવાનું છે. માધુરી દીક્ષિત ઓન સ્ટેજ આવે એની પહેલાં એમને રૂમમાંથી અહીંયા સ્ટેજ સુધી લઈ આવે એટલો સમય છે તમારી પાસે. મેં કીધું ઠીક છે, અને પછી મેં એ કર્યું. અને હું તો આપણે જેમ યુઝ્યુઅલી સમાપન કરીએ કે થેન્ક યુ લેડીઝ એન્ડ જેન્ટલમેન, હું હતો જસ રાવલ, અને હવે હું જે એમ કરીને હું ઉતરતો હતો ત્યાં બોલા ડીન આવે, મને કહે કે ના માધુરી દીક્ષિત નીચે બેઠા છે. અને એમણે એમ કીધું કે ના અમને વધારે કરવાનું કહો. એવું નથી કે એ નથી આવ્યા કે મેકઅપ રહી ગયો છે કે કંઈ, એટલે જે બી કરતા હશે. એટલે યુ નો ધ પરફેક્શન્સ જે હોય એ, કે ભાઈ આ કેટલા વળ પડ્યા છે કે એટલે તો કહું છું, ભક્તિ આપણે જોડે કરી નથી ફિલ્મ હજી એટલે. પણ ના, એટલે એ ત્યારે એમણે કીધેલું કે 5 નહીં હજી એમને 10 મિનિટ આપો. ને એ ત્યારે એ વસ્તુ જે હતી એ કોલેજ ફેસ્ટિવલમાંથી આવેલી, અને ત્યાં જે સ્ટુડન્ટ્સને પ્લેટફોર્મ મળવું જોઈએ ત્યાંથી શરૂઆત થઈ રહી ને સ્ટેન્ડઅપ કોમેડી. 5 મિનિટ મારે ના પેલી, પછી 5:15 થઈ ગઈ. અને ત્યારે જ એન્કરિંગ બી તમને ખબર પડી જાય કે તરત જ તમને એમ કહેવામાં આવે કે હજી 10 મિનિટ કરવાની છે. તો તમે હોય નહીં, તમે રસોઈ બનાવી ન હોય, 5-5 મિનિટનું બને હોય તો પછી ક્યાંથી તૈયાર કરવું? એટલે પછી ત્યાંને ત્યાં કરેલું, અને મને હજી યાદ છે કે મેં તાળીઓ પાડી હતી. ટ્રોફીસ યુનિવર્સિટી યુથ ફેસ્ટિવલ છે, સો ઓલ યુનિવર્સિટી એફિલેટેડ કોલેજીસ, કોન્સ્ટિટ્યુન્ટ કોલેજીસ, એ લોકોની એક કેટેગરી છે, અને રેસ્ટ ઓફ ધી કોલેજીસ એમની બીજી કેટેગરી છે. યુનિવર્સિટી યુથ ફેસ્ટિવલ છે એમાં બી અમે જે 3 કેટેગરીઝ છે, દેટ યુ નો, પરફોર્મિંગ આર્ટની ઓવરઓલ ટ્રોફી છે, લિટરરી ઇવેન્ટની ઓવરઓલ ટ્રોફી છે, એન્ડ ફાઇન આર્ટ્સની ઓવરઓલ ટ્રોફી છે. પછી જનરલ ચેમ્પિયનશિપ ઓલ્સો વી આર ગિવિંગ, 1st, 2nd, and 3rd. This is our university protocol. So since this is the third year of university youth festival, એટલે દરેક વર્ષે અમે આ રીતે યુથ ફેસ્ટિવલ બંને માં ત્રણ કેટેગરીમાં ટૂંકમાં. હા જી.